हे उगड़िया छे भाग आज गोकुड़िया गामना करी वाला जसोदा પ્રભુ કેવી રીતે કૃપા કરી દીકરાનો જન્મ મારે ત્યાં થયો અને આખું બ્રજ આનંદિત થયું લાગ્યું છે. નંદ અને યશોદા નો અર્થ સમજીએ. નંદ અને એટલે શું, યશોદાજી એટલે શું, નંદ એટલે શું અને યશોદાજી એટલે શું. નંદ યશોદાજી ને ત્યાં કૃષ્ણનો પ્રાદુર્ભાવ થયો. બીજાને યશ આપે એ યશોદા, કામ પોતે કરે યશ વહુને દે, રાજી રે ડખા જ થાય. મેં કર્યું ત્યાં મન ખાટું થાય. આખા બધી વસ્તુનો યશ બીજાને આપી દે, રિસ્પેક્ટેડ વ્યવહાર, તો યશ આપે એ યશોદા. નંદ એટલે શું, જે બીજાને આનંદ આપે એ નંદ. જથા બંધ જે ગોદળ હાડા પાંચે આવે, ગિરનારી થી ચાલુ થાય, દ્વારકા થી રામોપીર મેળલી ખોબડી ઉપડી, મે પછી એક દી મેં કીધું આ હાથમાં ચાય ઠરી જશે. મેં કીધું ગોદળ જથા બંધ જાય તો સમજી ગયો જથા બંધ જાય. 108 જે બોલે મોજેલો છે. તો બીજાને યશ આપે યશોદા, તો બીજાને આનંદ આપે એ નંદ. હવે એક વાત કહું, બીજાને આનંદ આપે એ તો નંદ થયા, પણ બીજા આનંદ ના આવે એનું નામ શું? નંદ એટલે આનંદ આપે બીજાને, બીજાને થોડોક આનંદ ના આવે એનું નામ શું? નંદ. નંદ એટલે આનંદ, નંદ નણંદ એટલે તમે નહીં હો, ના તમારી ભાભીઓ તો વખાણ કરતી હોય છે, અમારા બેન બહુ બરોબર છે બધી રીતે, વેકેશન ફળે ને આમ ધુઆ ફુઆ થાય કે જોજે હમણાં બેન આવશે થેલા ભરીને, મોરથી કહી દે કે બેન તમે આવો તો બે ત્રણ દિનનું કાચે કરીને આવજો, તમે એમને નીકળી રહી જાય તો બેન સામેથી મોટી વાત કરે કે ના ના 15 દિનનું છે આજુ કરે તો, અને આના મોતિયા મરી જાય. પછી ગોદડા ને બધું સાફ સૂફ નું બધું રાખી મૂકે કે ભલે દીકરી આવતી હું એ જોઈ લઉં છું. કમર ગુડા દુખે ને બેન તમારી વાટ જોતી, થોડું થોડું આપણે કરી લઈ નણંદ ભોજાઈ થઈને. બેન ચાર દિન માં કે તમારે નણંદ ફોન આવ્યો જવું પડશે,
लीटो नंद आनंद हूँ तो खाली विनोद करू छु ते बधा बराबर छो हमला वखाण करे अमारी दीकरी बराबर नंद यशोदा जेने बीजा ने आनंद आपे ए नंद बीजा ने यश आपे यशोदा अने बीजा ने नंद आपे एने त्या कोण पधार्या तो के परमानंद तमारा थकी सांज पड़े जो बीजा कोक ने आनंद आवे ने तो विचार जो आज आज तमारो राम राजी थई जासे तमारा सारा व्यवहार थी कोक सांज पड़े राजी थई जाए बस हो गया भजन आदत बुरी सुधार ले मन के तरंग मार ले बस हो गया आनंद आपड़ा सारा व्यवहार थी कोक राजी थाय एटले मारो राम राजी कदाच माणा न थाय तो हाले એવા નંદ અને યશોદા ને ત્યાં ગોપ ગોપીઓના વૃંદમાં પધાર્યા છે. સદૈવ યશમ દદાતિ સા યશોદા સદૈવ આનંદમ દદાતિ સનંદઃ. એ વો નંદ હૈ જો દૂસરો કો આનંદ દિયા જાતા હૈ. આખું ઘર ભરાઈ ગયું એવો ગોકીનો ન કર્યો કે હવે આ કોણ સાફ કરશે, આ બધું તમારું જ છે લાલો, તો એ તમારો બસ ભગવાન ક્યાં પ્રગટ થયા બોલે ગોકુળમાં. ગોકુલ કા અર્થ ભી થોડા બહુત સમજ લેના છીએ. ગોકુલ અને ગોપીઓ વચ્ચે ભગવાન અવતર્યા. ગોહો એટલે કુલમ, જ્યાં ગાયનું ધણ સમૂહ છે, જ્યાં હજારો લાખો ગાયની સેવા થાય છે, ભગવાન કૃષ્ણચંદ્ર પરમાત્મા ત્યાં પધાર્યા છે. બીજો ગોહલ ઇન્દ્રિયો, ગોહો ભક્તિ રસમ બિબતી સા ગોપી, જે સતત ઇન્દ્રિયો ભક્તિ રસનું પાન કરે છે ભગવાન ત્યાં પધાર્યા છે. આ બાજુ નંદ બાબા ઉત્સવમાં બધા જ ભાન ભૂલ્યા છે, વસુદેવજીની અનુપસ્થિતિ છે, દેવકીજીને ત્યાં જઈ ભાઈ રોહિણીજીને ત્યાં જઈ મીઠાઈઓ લઈ બાટી હરખ મનાવ્યો છે. નંદ બાબા આનંદિત બન્યા છે. સુખદેવજી કહે છે, હેરાજન ભગવાન ભોલે બાબા ગોકુલ મેં આયે હૈ. જન્મ શ્રાવણ વદ અષ્ટમીના મધ્યરાત્રિએ દ્વાદશીના દિવસે ભગવાન ભોળાનાથથી રહેવાનું નહીં. ભોળાનાથ વિચાર કરે છે કે મારો કાળિયો ઠાકર જન્મી ચુક્યો, એક વાર જોઈ લો, ખાલી એક વાર આમ જરાક આમ છલક મને દર્શન થઈ જાય ને મારો બેડો પાર થઈ જાય. ભોળોનાથ કે હું જાઉં તો બધા મને ઓળખી જાય, તો શિષ્ટાચાર કરે, આ સામૈયા કરે, તો બધું મારું બધું વિખાઈ જાય. થાય ભો ભગવાને શું કર્યું, જટાજૂટ જોગીનું રૂપ લીધું, ભભૂતિ લગાવી, જટા કરી, રુદ્રાક્ષની માળા પેરખા, ગળામાં સર્પની માળા, હાથમાં કમંડલ, બગલમાં મૃગજર માસન, બે શિષ્યો સાથે શૃંગી ભૃંગી, અને ભગવાન ભોલે બાબા આજ ગોકુળમાં આવ્યા. મોટી આશા રાખીને આવ્યા છે કે આજે લાલાના દર્શન કરવા છે. કોઈને ખબર નથી પડવાતી ભોલે બાબા આવ્યા છે. જબ ભોલે બાબા આવે ને, વિક્ષાંદહી મૈયા વિક્ષાંદહી કરતા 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 નંદના દ્વાર ઉપર પહોંચ્યા. યશોદાજી બહુ રાજી થયા. દાસીઓને કહે, દેખો આજ આપણે યહાં દો દિન સે લાલા ભયા હે, દીકરાનો જન્મ થયો. અને શાસ્ત્રમાં નિયમ છે, પુત્ર જન્મે વ્યતિ પાતે દાનમ ભવતિ ચાક્ષયમ. પુત્રના જન્મ વખતે કરેલું દાન અને વ્યતિપાત યોગમાં કરેલું દાન અક્ષયને પાત્ર ગણાય છે, એ સુવર્ણ અક્ષર લખાઈ જાય. કીધું બાબાજી કો ભેટ પૂજા દો ને, દક્ષિણા દો ને, એને ઓઢામણી કરો, બધું જે જોઈ આપો. ભોલે બાબા કે આ શું લઈ આવી ભાઈ, તો બાબા આજ હમારે ઘર મેં મૈયા કે યહાં બહુત બરસો કે બાદ લાલા ભયા હૈ, ખુશી હો રહી હૈ, તો દે ગુના ચાર ગુના છ ગુના કરે કે આપ બહુત ખુશી સે દે રહે લઈ લ્યો. બાબા કે દેખ મૈયા, મેં સાધુ બન ગયા, હવે મારા લુગડા લતે ના ક્યાં કરને કા, મારે આ દાન ઢોળનું શું કરવાનું, આ બધું વસ્તુનું શું કરવાનું, વાપિસ લઈ જાઓ. દાસી દોડતી દોડતી આવે ને યશોદાને કહે, મૈયા બાબાજી ભિક્ષા લેવાની તો ના પાડે છે. તો માતાજી કે કામ કરો, સારામાં સારી વસ્તુ ઘરમાં પડી હોય બાબાજીને દઈ દો, આજ તો આનંદ ખાલી હાથે કોઈ જવું ન જોઈએ.
ले भिक्षा निकली रंद रानी कंचन थाल धरायो जो भिक्षा जोगी जाओ आसन पर भैरो माल धरायो आया आके अलग जगाया
आया तेरे द्वार मैया, आया तेरे द्वार कन्हैया का दीदार मैया। ले भिक्षा निकली रंद रानी कंचन थाल धरायो। बाबा जी अब जिद मत करियो, ऐठो मैया ने दियो है सो ले के चल दियो। बाबा जी के मैया देख तूने बाली बार बताऊ मैं, अपने लाल का दर्श करा दे मैं दर्शन को आया। मने आ संसार नी लौकिक वस्तुओं मा मन इच्छा ज नथी। आम मु तो जे उद्देश्य थी आव्यो छु बस मैया एक झलक दिखला जा, बस खाली एक आम आम आंख नो पलकारो थई जाय। पण बाबा जी आ तमे हाफ डींगाड़ो ना बबूती चढ़ जटा जूट ने बेरखान बेरखान, अब हमारा लाला बहुत छोटा है देखे गबड़ा जाएगा। અને જોગી અઠ કાલ ચાર અઠ આવી હતી તમે હતા કે નતા? જોગી અઠ મૈયા જાઈ બાબા બીજા ઇધર ખડા રહેગા, મેં નહીં જાઉંગા। બાપુ આછું પાત્રું કઈ ઈચ્છા હોય તો માંગી લ્યો, મૈયા તને સુના દીયા ને મેં દર્શન બિના નથી જવાના। દાસી દોષ દી ગઈ માને કે માં આ બાપુ હોય તો હવે આકરા પાણી થયા છે શું કરે છે, તો કે જાઈ બાબા બીજા અબ ક્યાં કરે। બાલ સ્વરૂપ ભગવાન નો લાલા નો જન્મ થઈ ગયો ને એને ખબર કે આ બાપુજી આયા છે મારે જવું છે, પણ માને કેવું કેમ, તો હમણાં ઉપાધરી ઉઘાડ થઈ જાય કે આ તો ભગવાન થઈને આયા છે। એ ઉપાધી લાલાએ લીલા કરી રોવાનું ચાલુ કર્યું, એવે ચીહું દઈ દઈ રોવે, ઓહો આમ ખોપરી ગરમ થઈ ગઈ। જશોદાજી દોડા દોડી કરી થોડીક વારમાં તો છાનું રાખવાનો પ્રયત્ન કર્યો, નિર્ણય વીજણથી હવા નાખી, વીજણ આવતા પહેલા પરસેવે લુયો ને હોવાનું પાણી પાય, ગ્રાઈ બોટલ પાય ને છોકરાને શું કે ગ્રાઈ બોટલ જ ને, મને ખબર નથી એ બધું હોવાનું પાણી પાયું ને ઘી તારવામાં ચોપડ્યું, પણ આ તો તેમ તેમ તો રાવવાનું ચાલુ કરે। એમાં એક દાસી કે બા મૈયા આ છાનો થતો નથી, એક કામ કરી આ બાપુને કહી જરાક ભભૂતિ લગાવ ઝાડો નાખી દે, કારણ કે એ આયા તેરવાનું આને ઉપાડો લીધો છે। સ્ત્રીઓને ધર્મમાં બહુ રુચિ હોય, બહુ શ્રદ્ધાળુ હોય, બહુ ભોળી હોય, ઉદાસી વાત માની જશોદાજી કીધું કે શું કરે હવે, કંઈક આરો તો કરવો પડશે ને, આવડું નાનકડું બાળક રોઈ રોશે નસું તણાઈ ગયા છે। એણે કીધું બાબાજી આ તમારા પગલાં પડ્યા તેરવાના અમારા લાલા ચાલુ રોવાનું ચાલુ છાનો નથી થતો, મનમાં શિવજી સમજી ગયા બરોબર છે કાંટે કામ છે, તો તમે કાંઈ આમ ભભૂતિ કે દોરો કાંઈ ઝાડો, અરે મૈયા સબકું જાણતા હું લઈ આવ, ક્યાં બાત કરી દીયા, હું એમાં તો માસ્ટર છું, માર ભોળો ના સમજી ગયા કાંટે કાંટે ગાડી છે પાટે ગાડી ચડી ગઈ, હું થોડા મીટી લઈ આવ્યા જેમ તેમ। અને ભગવાન બાલ સ્વરૂપને દાસી ગોદમાં લઈ ઉપર સુંદર મજાનું કપડું ઢાંકી ગોદડીમાં સુબડાવી, અને જેવા ભગવાન ભોલે બાબા કને આવે તો ભોલે બાબાએ જેવા દર્શન કર્યા ને આહા, ભોલે બાબાએ જટા ખોલી નાખી સત સૃષ્ટિ ચેત રાજન મો સતસૃષ્ટિ બાપુ છે
આ ગિરનારી બાપુ સાચા છે. આજો આટલી વાર આપણે કઈ કઈ વાના કર્યા, છાનો છે મે સાનો ન થાય. આજો છે ને, જીવ અને શિવ નું મિલન થયું છે. અખિયન સે અખિયન મિલી હો ગઈ મન કી બાત. ભગવાન ભોલે બાબા ને લાલા કે બાલ સ્વરૂપ કો દેખ લિયા, અને લાલા એ ભોળેનાથ આહા કૈલાસ થી પધાર્યા, એના દર્શન કર્યા. લાલો મનોમન ભગવાન ભોલે બાબા ને કહેતો હોય કે લીલા કરી જલ્દી હંકી લીલીજો, ઉઘાડ કરજો માં, નતર મારી તમારી હમણાં ઉઘાડી થઈ જાવ. ઉઘાડ ન કરજો બાપુ. રમાડી રમાડી આનંદિત થઈ ગયા. બાઈ દાસી બોલી, બાપુ હવે કઈ વિધિ કરવાની તો કરો ને, દેવો હવે કાંઈ તમારે દીધો નથી આવો, કે આ તો છાનો નતો રહેતો એટલે દીધો. બાઈ નો જીવ લાલામાં છે. ભગવાન ભોળેનાથ ને એમ થયું કે આ બાઈ અને સ્ત્રીઓને મેં એમ કીધું છે, મેં સબ કુછ જાણતા હું, અને જો હવે હું જો કાંઈ કરીશ નહીં ને તો હું ખોટો પડી, સાધુ ઉપર કોઈ ભરોસો નહીં કરે. એટલે બાજુ ઉપર બાહુ ઉપર બધા ન્યાસ કરી દીધા ભોલે બાબાએ. ન્યાસ ચાલુ કર્યા ને તો દાસી પૂછે, બાપુ તમને જ્યોતિષ આવડે તો હોય? એમાં તો મારે મારો વિષય જ છે જ્યોતિષ નો. તો એક કામ કરો બાપુ, ઉભા ઉભા કયું ના ઉભા થાકી ગયા, પોરો ખાવ બેસી જાવ. તો સીબાણું બાપુ ને બેહાર્યા, ગોદડી દીધી, સરસ મજાનું વૃક્ષ છે. બાપુ કીધું તો લાલા ની મારી ગોદમાં દેવું પડે તમારે. ઓહળ સીબાણું દીધું અને ભોલે બાબાએ જ્યોતિષ ચાલુ કર્યું. હે મૈયા, આની માં કોણ છે? તો કે હું આ જશોદા રાણી છે. અરે મૈયા, તું બહુ ભાગશાળી છો, આની તો બહુ બધી ઉજળી રેખાઓ છે. એમ બહુ સરસ. એ માં, તારો લાલો મોટો થઈ અને બધાના દિલ જીતશે. અચ્છા, શું બહુ સારું બાપા. પછી તો પછી માં, તારો લાલો મોટો થઈને એના હાથે તો કેટલાય ની વિધિઓ થશે. તો માથે પાડે ભોલેનાથ બોલ્યા, વિધિઓ થશે આના હાથે તો, કહીને ધામ પહોંચાડી દેશે. જશોદાજી બહુ રાજી થયા. માં, તારો લાલો જેમ જેમ મોટો થતો જશે ને એમ દસે દિશામાં તારા લાલાની કીર્તિ ફેલાશે. જશોદાજી બહુ હરખાણા, બહુ રાજી થયા. માં, તારો લાલો મોટો થઈને મોટા મોટા શત્રુઓને મારી નાખશે, પણ એને કાંઈ નહીં થાય. તો જશોદાજી બહુ રાજી થયા. ભોલે બાબા કે માં, તારો લાલો મોટો થઈ અને મોટો રાજા થશે. ઓહો, જશોદાજી હરખાણા રાજીના રેડ થઈ ગયા. તો મહારાજ ભગવાન બાપુ તમારા જેવું કોઈ નહીં. બાપુના મિશ્રા લઈ લીધા. બોલે બાબા કે મૈયા, જશોદાજી કે બાપુ જોજો હરખું કાંઈ રહી ન જાય. તો કે માં, તારો લાલો તો મોટો થઈને રાજા થશે, અને પછી તો હે કે એને તો હજારો રાણી હશે. અને જશોદાજીનું મોઢું પડી ગયું કે ઈ બાપુ આશીર્વાદ પાછા લઈ લ્યો. મારે આ છોકરાને હજાર રાણીના જોગ લખેલો હોય તો હું કુંવારો રાખીશ, પણ પહેણાવીશ તો નહીં જ. બાપુ કે કેમ? તો કે ઘણે ઠકાણે જોઉં છું બાપુ, એક હોય છે ને એક રાહડા લેવડાવે છે. માં, આજો આને હું પહેણાવું ને હજાર રાણીઓ થાય તો મારો તો આ બધી ભેરી થઈને દારીઓ દરી નાખે બાબા. અને મહારાજ, જો તમે હજાર વાણીઓ કહો તો એક એક દીઠ બબે વિયા લેખી તો કેટલા થયા, મારે કેટલાક પોતરા રમાડવા મરી જાઉં તો તું એ આશીર્વાદ મારે. આ ભોલે બાબા કે દેખ મૈયા, આમાં જોગ લખેલ છે, મારે બોલવા પડતા હે. હો ગયા. જશોદાજી ખૂબ રાજી થયા. ભોલે બાબાએ પુનઃ પુનઃ બાલ સ્વરૂપના દર્શન કરી આહ્લાદિત બન્યા છે. મેરે ભોલે બાબા કો હાથ મેં ડમરૂ, મેરે ભોલે બાબા કો હાથ મેં ડમરૂ, મેરે ભોલે બાબા કો વિકારીન સમજૂ, હો મોરે ભોલે બાબા કો વિકારીન સમજૂ, મેરે ભોલે બાબા કો મેરે
त्रिशूल लेने आया छे भरे भोले बाबा को शिकारी न समझो, भोले बाबा ने हाथ में खप्पर छे, मेरे भोले बाबा को हाथ में खप्पर पर बट मेरे भोले बाबा को भिखारी न समझो। अद्भुत कथा सुखदेव जी राजा परीक्षित ने कहे छे, आज आनंद छे। गोपान गोकुल रक्षायाम निरूप्य मथुराम गता। धीरे धीरे नंद बाबा बताने के छे के तमे आनंद मा रमी रमी थाक्या हसो तो कुछ तमे पोरो खाई लियो, विहामो खाई लियो, पोरो એટલે વિહામો। પછી બધી ગોપીઓ લાલાને મીઠડા લેતી લેતી સબ અપને અપને ઘર કો ચલી હે, સબ ગોપિયા દાસિયા સબ અપને અપને ઘર ચલી હે। આંગણું હળવું થયું, થોડું ખાલી થયું, બધા વિહામો લીધો, પોરો લીધો, અને ભગવાન ભોલે બાબા જીવ અને શિવના મિલનની કથા છે। શુકદેવજી કે ઘેરાજન શિવજી કૈલાસ ગયા, રોહિણીજીને ત્યાં ઘરે પુત્રનો જન્મ થયો, બબે પુત્રના જન્મ થયા, એક ઘરમાં આનંદિત થયા છે। અને આજ નંદ બાબા કંસને ત્યાં રાજાને કર, આપણે આજકાલની ભાષામાં વેપારી હોય, નાના મોટા ઉદ્યોગકાર હોય તો એ સેલ્સ ટેક્સ ને ઇન્કમ ટેક્સ ને હવે તો બધું નીકળી ગયું ને, જીએસટી આવી ગયું તો ટેક્સ ભરે, એટલે સરકારને આપણે કમાણીનો પૈસો ટેક્સ, અને પછી આપતકાલમાં રાહતમાં કોઈ દુકાળમાં કોઈ તકલીફમાં કોઈ ભૂકંપમાં સરકાર જ્યાં જ્યાં ક્ષેત્રમાં જરૂર પડે ત્યાં સહાયના રૂપમાં રિફંડ રૂપે રિલીફ રૂપે આપે, એ જુદી પરંપરા। તો રાજા અને કંસના દરબારનો નિયમ છે કે લોકો કર આપે, ખેડૂતો પેલા રાજાને આપતા, તો કંસને ત્યાં કર આપવાનું નક્કી કર્યું। નંદ બાબા બડે રાજી હો ગયે, આ તો નંદ બાબા કહે છે ચલો, ઘણું બધું સારું ભરું લઈ રથ જોડી અને નંદ બાબા ગોકુલમાં ગોવાળિયાઓને રક્ષણ કરવાનું કહી અને ગયા। ગોપાન ગોકુલ રક્ષાયામ નિરૂપ્ય મથુરામ ગત નંદ કંસસ્ય વાર્ષિક્યમ કરું દાતું ગુરુદ્વહમ। નંદ ઉપનંદન ગોવાળિયાઓને સોંપી અને નંદ બાબા મથુરા ગયા। ત્રણ ગાઉ એટલે ત્રણ તેરી નવ અઢી, કેટલા એક ગાઉ કેટલા કિલોમીટર થાય સરપંચ? બે અઢી ત્રણ, એક ગાઉ કેટલા કિલોમીટર? ત્રણ, તો ત્રણ તેરી નવ, રથ લઈને કર આપવા જાય છે। કંસને ખબર પડી કે નંદ બાબા આવ્યા છે, સ્વાગત કર્યું, રાજસભામાં બેઠા છે અને પડદો ઉઘાડ્યો ને તો ત્રાહણા મોટા મોટા ભરલ હતા। તો નંદ બાબાએ કે રાજન આ સ્વીકારો, કંસે પૂછ્યું કેમ આટલું બધું આ વખતે દર વખતે તો માપનો લઈ આવો છો? નંદ બાબા બોલવા લાગ્યા, રાજા જાતે જન્મારે ઘણા વર્ષે પછી ભગવાને દીકરાનો જન્મ કર્યો, બબે દીકરા જન્મ્યા છે, તો આજે થોડોક રાજીપો હતો એટલે થોડુંક હેલું લઈ આવ્યો છું। દેખો માણસ સારા એના પ્રસંગે બધું હેલું સેવા કરે, દાન કરે, પુણ્ય કરે, હરખ હોય। નંદ બાબા બહુ રાજી થયા, નંદ ભાઈ કંસ બહુ રાજી થયો, નંદ બાબાને આશીર્વાદ આપ્યા કે હે બાબા તમારો દીકરો મોટો થઈને નામ કમાય, તમારા દીકરાની કીર્તિ ફેલાય, તમારા દીકરો મોટો થઈ રાજા થાય, અને તમારો દીકરો રાજા થઈને પછી શત્રુઓ ઉપર વિજય મેળવે। કંસને ખબર નથી કે શત્રુમાં એક વકલ તું એ છો ભેગી। આશીર્વાદ દીધા, રાજી થયા, કંસ અને નંદ બાબા વચ્ચે સત્સંગ થયો, કંસ પણ બહુ રાજી થયો। નંદ બાબા વિચાર કરે છે જવાનું, આ બાજુ કંસના કારાગ્રહ જેલમાં વસુદેવજી ઝૂંપડીમાં જેલમાં પુરાયેલા છે, તો નંદ બાબાને થયું કે ચાલ આવ્યો છું તો જરા મળતો જાઉં। વાસુદેવ ઉપસૃત્ય ભ્રાતરમ નંદમાગતમ જ્ઞાત્વા દત્તકરમ રાજ્ઞામ તદવમોચનમ
भ्रातरं नंदमां। वसुदेव जी ने खबर पड़ी कि नंद बाबा यहाँ आया छे, नंद बाबा भोड़ा छे, अने आ मथुरा में जो रोका से घणो टाइम तो गोकुळ एकलो छे, अने आ कंस ने हूँ हारी पेटे ओरखू छु, પણ આ બાજુ નંદ બાબા પણ વસુદેવજીને મળવા જાય, અને જેમ મળદું પડ્યું હોય ને જીવ આવે એમ મળદું ઊભું થઈ જાય, એમ વસુદેવ ઓર નંદ બાબા ઘણા વર્ષો પછી ભેટ્યા છે, ગલે લગાવી નંદ બાબા બહુ રાજી થયા છે। પારકા પાધરમાં કોક પોતાનું મળે માણસ બહુ રાજી થાય, પારકા પાધરમાં કોક પિયરિયું મળે માણસ ભાઈ દીકરી રાજી થાય। આજ નંદ અને વસુદેવજી ઘણા વર્ષ પછી મળ્યા છે, બહુ રાજી થયા છે, આનંદનો પાર નથી। નંદ બાબા બેસા છે કુટિયામાં, વસુદેવજી કહે છે, કોણ બોલે છે? વસુદેવજી શું બોલે છે કે બાબા, હમણાં હમણાં સમાચાર સાંભળ્યા કે તમારા ઘરે બબ્બે દીકરાનો જન્મ થયો, દૂર રહીને પણ બહુ આંખ ઠરી ટાઢક વળી બહુ આનંદ થયો। જે વસુદેવે પોતાના ઘરે છોકરાનો જન્મ થયો, પોતાના હાથેથી ઉપાડી ટોકરામાં મૂક્યો, પોતાના હાથેથી વસુ નંદ બાબાના ઘરમાં પધરાવ્યો, એ વસુદેવ એમ કહે છે, હરખ કરે છે, દીકરો પોતાનો મૂક્યો, પોતે સગી આંખે મૂક્યો, અને છતાં હરખ નંદ બાબાને કરે છે કે તમારે ઘરે દીકરાનો જન્મ થયો, એનો મતલબ એ કનૈયો તમારો છે, મારો નથી। બબ્બે દીકરાના જન્મ થયા, મને બહુ હરખ થયો, આનંદ, પણ હવે કાળની ગતિ એવી છે કે આની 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 કોટડીમાં પૂરાઈને બેઠા છે, કેમ છે બધા ગોકુલમાં આનંદ પરિવાર રોહિણી બધાના કુશળ સમાચાર પૂછ્યા, હરખ કરી લીધો। ને વસુદેવજીએ એમ ન કીધું કે તમારા બે દીકરા છે ને એ મારા છે, ટાણું આવે એટલે પાછા મને દેજો, ભગવાન તમને તમારા દીકરાને 100 વર્ષ ના કરે। આ વસુદેવ જ્ઞાની છે, વસુદેવજી કેટલો ત્યાગ કર્યો, અરે સામાન્ય વસ્તુ કોકને આપણે આપીએ, દાન કરીએ કે કઈ ઉછી ના આપીએ, માણસ મેળ ના આવે તો 4 વખત એને સંભળાવી લેના મોઢામાં નીકળી જ જાય, પણ સગા દીકરાનું જેને દાન કરી દીધું આમ અર્પણ, અને ઈ એક દીકરા માટે થઈને 8-8 દીકરાઓના ભોગ લેવાના, 7-7 દીકરાના, છતાં એનામાં કેટલું ધૈર્ય વસુદેવજીના, બહુ બડી બાત હે। નંદ બાબા બહુ રાજી થયા, કેવા લાગ્યા? હા, અમારે ત્યાં તો હરખ છે નંદ બાબા કે ગોકુળમાં, પણ અમને વાયા વાયા સમાચાર મળતા કે થોડીક તકલીફ તમને બહુ પડે। અહો તે દેવકી પુત્રા કંસે ન બહવો હતા, અમને ખબર પડી કે મારી બેન દેવકીને ઘરે એક એક દીકરાનો જન્મ થયો, પાપિયા કંસે મારી નાખ્યા, સમાચાર સાંભળ્યા, અને ત્યારે જ જ્ઞાની ધીર ગંભીર બની અને વસુદેવજીએ મરેલા પુત્રની વાત ઉપર પડતો નાખી દીધો। નંદ બાબા દુઃખ વ્યક્ત કરે છે કે તમારે ત્યાં દીકરાના તમને તો જેલમાં પૂર્યા, અત્યાચાર કર્યો અને આમ દુઃખ દીધું, અને એક એક દીકરાના જન્મ થયા ત્યારે તે તમારા અહો તે દેવકી પુત્રા કંસે ન બહવો હતા, એક અવશિષ્ટ જ્ઞાસા, એક દીકરી હતી એ પણ આકાશમાં। વસુદેવજી કહે છે, હા નંદ બાબા દેખો એ તો કાલ કી ગતિ હે, સુખ દુઃખ તો સંસારમાં છીએ એટલે આવ્યા કરે, સુખસ્ય દુઃખસ્ય ન કો વિદાતા પરો દદાતિ તિ બુદ્ધિ રે, એ સુખ ઓર દુઃખ તો ચાલ્યા કરે આવ્યા કરે મહારાજ, એ તો મારા તમારા કર્મના બંધન છે, અચ્છે કર્મ કિયે હોંગે તો સુખ ભોગના પડેગા, ઓર કોઈને નડ્યા હસો કોઈને ખોટું કર્યું હશે તો હેગા યહી હે મહારાજ। એટલે નંદ બાબા ને વસુદેવ બધી સુખ દુઃખની વાતો કરે છે, સુખ એ સજ્જનો આ કથા સાંભળ્યા પછી જીવનમાં સુખ દુઃખ આવે ને ડગવું નહીં, ભાગ્યમાં હોય એટલું જ મળે આપણને, ભાગ્યથી અધિક કંઈ મળતું નથી,
सुख अने दुख तो मेन तमे एनु नाम दीधु छे, सुख अने दुख तो आपणे उभु कर्यु छे, आपणी इच्छा प्रमाणे काई न थाय एटले आपणे दुखी थई जईए, आपणे एने बोली के आ दुख आयु मारा उपर, दुख नथी। सुखस्य दुखस्य न को विदाता, सुख और दुख एनो कोई दाता नथी। अमुक ने थोड़ी घणी तकलीफ पड़े तो हवे आना कारणे एटलो दुखी थयो छु, पण हवे जाऊं के नहीं। જ્યારે ભગવાન રામચરિત માનસમાં પ્રસંગ આવે કે ભગવાન વનમાં વિચરણ કરે છે, ત્યારે ભીલોના રાજા લક્ષ્મણજીને કહે છે કે કેવો કેવો સુંવાળો હોય, કેવો ગુલાબની પાંખડી જેવાના પગ, ગુલાબ જેવાનું મુખ, ગુલાબના ફૂલ જેવાનું આંખ્યું, આવો રામ દશરથના દરબારમાં જન્મ લઈ અને આવડી નાની ઉંમરમાં એને એને વનવાસ આવવો પડ્યો। દુઃખ વ્યક્ત કરે છે કોણ ખબર છે? જંગલમાં લહેનારો ભીલ એમ કહે છે કે આહા આ કૈકેયીની, કૈકેયી વિશે ભારી શબ્દો બોલ્યા કે કૈકેયીએ આ વરદાન માંગીને રામને દુખી કરવાનું આવું પાપ કેમ કર્યું? ત્યારે લક્ષ્મણજી લક્ષ્મણ ગીતાજીના માધ્યમથી ગૃહ ભીલને કહે છે કે હે રાજા સાંભળ, એ તો મારી ને તારી કલ્પના છે, આણે કર્યું ને આણે વરદાન લીધું ને આણે હો તો ભાગ્ય માં લિખા હે વહી હોતા હે કર્મ પ્રધાન વિશ્વર ચિરા દુઃખસ્ય ન કોપિ દાતા।
सुख अने दुख नो कोई दाता नथी। अहम करोमि इति वृथाभिमानः स्वकर्मणा, गीताजी में लख्यू छे स्वकर्मणा त्वमभ्यर्च सिद्धि विन्दन्ति मानवा। जेवा कर्म करसु एवा फल भोगवाना छे, अने जे करे एने ज भोगवाना होय छे। इसमें अदला बदली नहीं चलती हमारा, इसमें डिप्टी एक्सटेंशन नहीं चलता है। माटे नंद बाबा अने वसुदेव जी ने संवाद में बोध मळ्यो। भगवान लक्ष्मण जी पण भेलो ना राजा ने कहे छे कर्म प्रधान विश्वरति राखा, जो जस करहिसु तसु फल चाखा। इसलिए अच्छे कर्म करे, कर्म थी मानस ने सुख ने दुख मळे छे महाराज। बस बीजू काही न थई शके तो मन वचन थी कोई ने नड़िए नहीं। वृथम वृथा अहम करोमि इति, आने करून ओणे करून ओणे बगाड़ियों आना थकी आम थियो आना थकी आम थियो नहीं, ये तो हमारा मिथ्या अभिमान है महाराज। माटे हिनंद बाबा ये कंसे मारे आने आम करियो ये कंस नो दोष नथी, हमारा भाग्य का दोष। नंद बाबा विचारे छे कंस वसुदेव जी का कंस अहींथी दरबार माथी जल्दी निकली जाए सारू, नहींतर कंसे न प्रहिता घोरा उतना बाल घातिनी सुसरंदर घनंदे पुरंद्राम व्रजादिसु। वसुदेव जी कंस ने फारी पेटी ओढ़के चले ई आ बाबा हवे जल्दी जाए तो सारू। अब नंद बाबा ने अब कोई घरे मेहमान आयो ने आपड़े उतमर गमेट लियो एम केम केऊ हवे तमे खोटा आया मारे बार निकरू छु थेली जो हाथ में छे विदेश में तो कही देसे टाइम लई ना आवो હરિપટના રામે રામ હોશે હોશે રામે રામ અને બધા એને મારા સતરામ કેજો અને તમે એમ તો કેવાય ને પહોંચી જાવ એટલે મિસ્ડ કોલ કરજો રિંગ કરજો ના પહોંચી જાવ એટલે બધાને રામ રામ કેજો એ પહોંચી જાય ને બધાને રામ રામ ઓલો હામે પહોંચાડે એટલે હિડકી આવે ખબર પડે કે પહોંચી ગયા હિડકી હિડકી જ કે શું કે હિડકી નંદ બાબાને વિદાય કર્યા કંસેન પ્રહિતા ઘોરા કંસને મૃત્યુનો ભય સતાવે છે એટલે કંસ મોતથી બચવા માટે પ્રયત્ન કરે એણે એક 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 રાક્ષસને મોકલવાનું ચાલુ કર્યું એમાં પૂતનાને મોકલી છે પોતાની સજાવી ધજાવીને આમ વિચળા રૂપ લઈ તો પૂતના ઘરમાં પહોંચી ગામડે ગામડે જાય નેસડે નેસડે જાય કંસની સૂચના છે કે જ્યાં નાનું બાળક દેખ્યું નથી મારી નાખી દેજે ખાઈ જાય ઉછતન એક દી નંદ બાબાના ઘરે પહોંચી નંદ બાબા ને માં જશોદાજીને માં દીકરો બેઠા છે રમાડે છે તો બની ઠની રૂપ લઈને આવી પૂતનાનો અર્થ પહેલા સમજી લ્યો પૂતના એટલે કોણ છે ક્યા હે પૂતના પૂતના એટલે વાસના એક પૂતના એટલે પૂત પૂત અને ના પૂત મને પવિત્ર ના માને નથી જે પવિત્ર નથી એ પૂતના પૂતનાનો ત્રીજો અર્થ કર્યો છે પૂતના એટલે વાસના પવિત્ર નથી એ એ વાસના એના રહેવાના ઠેકાણા ક્યાં તો આંખમાં મુખમાં કાનમાં હોઠમાં જીભ જ્યારે અનુચિત બોલવાનું ચાલુ કરે સમજવું પૂતના બાઈ આવી ગયા ના મોઢામાં કાન કથા સાંભળવાને બદલે કોકના કજિયા સાંભળવાનું કરે સમજી લે ઉંબાઈ આવી ગઈ છે આંખ ઇધર ઉધર ગંદા દેખને લગ જાવે સમજ લે ના પૂતના આ ગઈ એ વાસના ગ્રસ્ત કરી લેતી મહારાજ પવિત્ર નથી એ પૂતના તો બનીઠણીને કઈ રૂપ રૂપનો અંબાર જશોદાજીને મળી તો જશોદાજીને કે બાઈ હું લાલાને રમાડવા આવી છું જશોદાજી હાવ ભોળા સુદાજી કે ભાઈ તું ક્યાંથી આવી તો લે હમણાં હમણાં મારા તાજા લગ્ન થયા હતા આખું ગામ આવી ગયું મારા નણંદું ઉપાડ લીધા હતા એ આવી ગયું હા હું આવી મારો તો વારો ના આવ્યો સારું સારું કોઈને ઘરે નાનકડું બાળક જન્મ્યું હોય ને તો એને ઘરે કોઈ રમાડવા વાળો જાય ને તેને સિંભાઈ પોહાય તો ચાર બટકલા થઈ જાય ત્યાં સુધી ઓલું રમાડી લે
दसोदा जी तो भोड़ा देने दे दी तो बाड़क ने गोदमान गोदमा दे दसोदा जी घर का माडू और करवा गया आ बाई तो लाइन हट दई बुके जीदी निकली गाम ना पादर में पहुंची गई अने जहां रूप रूप नो अंबार हतो ने ए रूप ने खंखेरी नाख्यो अने विकराल एक राक्षसी नो रूप धारण करी अने सूती छे अने पूतनाए पोताना स्तन उपर कालकूट नाम नो विष झेर चोपड़ियो छे अने भगवान बाल मुकुंद ने मारी नाखवा आवी अने भगवान ए જેમ એક નાનકડું બાળક પોતાની માના ગોદમાં સૂતું સૂતું પેટ ભરે દૂધ પીવે એમ ભગવાનને એ ધારણમાં કાલકૂટ નામનું ઝેર ચોપડી અને પાન પાન કરાવે છે. પૂતના જેવું કાલકૂટ નામનું ઝેર ચોપડીને ભગવાનને પોતાના પેટ ઉપર પધરાવી અને એ જ સમયે પૂતના ભગવાનને બાલ સ્વરૂપને દૂધ પાન કરાવે છે અને એ જ સમયે ભગવાન દૂધ એક બાળક જેમ દૂધ પીએ અને આમ પોતાના પેટમાં જાય અને એ સમજે ભગવાન દૂધ પીન પર કરવા લાગ્યા અને પૂતના ફેરેવાનું નહીં પૂતનાની વેદનાની સીમાળા ચૂકી ગયા. સા મુંજ મુંજ મલમી દે પ્રભાસિણી નિસ્પિત્યમાના જીવ વકીલ વર્મણી નિવૃત્ત નેત્રે ચરણો ભુજો મુહુર પ્રસન્ન ગાત્રાક્ષિપતિ રુરો સા મુંજ મુંજ મલમી દે પ્રભાસિણી નિસ્પિત્યમાના પૂતના દૂધ પાન કરાવતી કરાવતી એ રોતી રોતી સ્તુતિ કરતી કરતી બોલવા લાગી સા મુંજ મુંજ મલમી દી પ્રભાસિણી નિષ્પીડ્યમાના હિલ જીવ મર હે લાલા તું છોડી દે મને હે લાલા તું મને છોડી દે બે વાર બોલી સા મુંજ મુંજ મલિમિત પ્રભાષિણી મુંચ એટલે છોડ છોડવું થાય સંસ્કૃતમાં હે લાલા તું મને છોડી દે તું મને છોડી દે. વિદ્વાન ઋષિઓએ આનો અર્થ કર્યો બે વખત પૂતના હવે કારણ કે પૂતનાનો આમ મૃત્યુ નજીક હતો આમ કોરે મોરે જ ફરે છે અને એ કેવું મંગલ પૂતનાના મૃત્યુ ભગવાનના હાથે થાય છે. સા મુંજ મુંજ મલમિતિ પ્રભાષિણી છોડી દે મને છોડી દે છોડી દે એટલે બે અર્થ કર્યા છોડી દે કનૈયા આ ભવમાંથી છોડી દે પરભવમાંથી છોડી દે હે કનૈયા મને આ ભવમાંથી છોડી દે મને પરભવમાંથી છોડી દે. ભગવાન કે તું સુતી સુતી રાગ ચિંતા ન કર તારી વિધિ થઈ ગઈ. ભગવાન પીધા પાન કરતા કરતા પૂતનાનું મૃત્યુ થયું જીવ પ્રાણ પંખેડું ઉડી ગયું. ભગવાનને કોઈ જાતની કાંઈ અસર નથી લેવા દેવા નથી લાલાને અસલ મજાનું રમે છે. આ બાજુ જશોદાજીને એમ કે ઓહરીમાં દોઢી ઓલી બાઈ બેઠી હતી જ રાખી ગોપી કરીને લાલા લઈ આવું પેટ બેટ ભરાવી લઉં. શું પેટ ભરાવે લાલો નહીં બાઈએ નહીં બાઈએ નહીં ના ભાઈએ નહીં આને જશોદાજી ગોખીરો કરી મૂક્યો. ક્યાં ગઈ બાઈ ક્યાં ગઈ આખું ગામની ગોપીઓ આવી ગોપી પૂછે જશોદાજી કેમ બરાડા નાખો છો. એ ભાઈ મારા લાલાની ઓલી ગોપી આવી હતી નનકી હમણાં તો કઈ તો નામ નથી આવડતું હમણાં પૈણી ને આવી એમ કહેતી હતી. એ ભાઈ તું તો હાવ ભોરી મોઈ ગામમાં હમણાં કઈ લગ્ન જ નથી આ ક્યાંથી નવી બહુ આવે અને જેટલી હતી એટલું પછી તારા ઘરે મહિનો એક તો રોકાઈને ગઈ પણ હશે બાઈ બાઈ જે આવી હતી મને હવે તો મારા લાલા ગોતો ગમે એમ થાય ગોતો. અને ગોપીઓને ખબર પડી ગઈ ગમે દાળ બાકા કાળું છે ચારે ગામને ફરતે ફરતે બધી ગોપીઓ નીકળી ગઈ છે લાલાને ગોતવા માટે એમ ગીચ જંગલમાં તાળના વૃક્ષ નીચે એક વિશેષ વિકરાળ સ્વરૂપ સૂતું છે અને શરીર ઉપર એક શરીર ઉપર બાળક રમે છે. દૂરથી જોયું તો લગભગ આ લાલો આપણો છે હોય જ્યાં છેટે ઢૂકડું જઈ ગયું ખબર પડી અને આ ભાઈચંદને કઈ મનમાં નથી રમે છે રહ્યા. લાલાને લઈ લીધો છાતી સરખો ચાંપ્યો એક ગોપી થી રેવાણો નહીં લાલાને હાથમાં આમ કરીને રીહ ઉતારી નાખી જીના ભેગો દીના દેખ્યો ભેગો પણ એ બધા શું કરે લેવો એને મારવાથી શું ફાયદો. હાલે વાયો બાઈ ભેગો આ કોક રાક્ષસ છે. ગોપીઓ બધી લાલાને લઈ ગઈ અને જશોદાજી કીધું કે લે માં આજ પછીથી વોર્નિંગ સ્પેશિયલ આજ પછી કોઈ દિવસે આજે આજે 15,000 જે છે ને એના સિવાય તારે લાલાને કોઈને હાથો હાથ દેવો નહીં અને નકજો દીધો તો ખેર નથી. એટલે આખા નંદની રાણી
અને એને આ બધી ગામની ગોપીઓ ઠમકી દઈ જાય, તારા લાલા ને જો કોઈને દેજે માપાય. પછી તો બધી આ બધી ગોપીઓ વેમાણી કે આ તો ઓલી મરી ગઈ બાઈ છે ને, આ રાક્ષસ ઉપાડી ગઈ હતી. અરે કે બાઈ, હું તો રૂપરૂપ નો અંબાર હતો, એ તો તને લાગે તને ભોરવી ગઈ. રૂપરૂપ અંબાર નતો, કાવડાવડા દાંત હતા, મળદું પડ્યું હતું. અને લાલાને પછી ગૌમૂત્ર લઈ આવ્યા, ગંગાજળ છાંટ્યું, અને પેલા બાઈ બાઈ નનકા છોકરાને આમ શું કહેવાય, બારૂદી બાંધીને હળદર લગા શું કહેવાય ને, માલિશ કરી દીધા સરસિયાના તેલ થી. પછી નવડાવે લાલાને ઉસી ભાવ સે, એનાથી પણ અનંત ગણો ભાવથી બધી ગોપીઓ ભળી ગુલાબજળ લાવ્યા, ગંગાજળ લાવ્યા, યમુનાનું લાવ્યા, બધા મીરો લાવ્યા, એમાં ગુલાબની પાથળીઓ પધરાવી, તુલસીના મોગરા પધરાવ્યા, અને સુંદર મજાના ઓરિજિનલ અત્તર છાંટ્યા, અને ગાયનું છાણ નાખ્યું. ઇન્દ્રિયાણિ ઋષિકેશ પ્રાણ નારાયણો વધુ શ્વેત દીપ પતિશ્ચૈવ મનોયોગેશ્વરો વધુ. ઇન્દ્રદેવ લાલાની રક્ષા કરે, બધી ગોપીઓ એક એક વસ્તુનું સ્મરણ કરતા કરતા કેવા લાગે છે, હય ગ્રીવ મારા લાલાના પેટની રક્ષા કરે, મણિમાન ભગવાન ઢીંચણોની રક્ષા કરે, કેશવ ઈશ્વર છાતીની રક્ષા કરે, નારાયણ પ્રાણોની રક્ષા કરે, શ્વેતદીપના સ્વામી ચિત્તની યોગેશ્વર ભગવાન મને રક્ષણા કરે, લાલો રમતો હોય ત્યારે ભગવાન ગોવિંદ મારા લાલાની રક્ષા કરે. આવી રીતે એક એક અંગ અંગ ઉપર ગૌપુત્ર ગાયનું છાણ છાંટી, દાભડાની સરીથી ફૂલની પાંગળીઓથી લાલાને છાંટ્યા છે. ભૂત પ્રેત પિશાચ શાકિની ડાકિની ગણ વેતાલ દૂષિત તત્વો દૂર થઈ જાય. હોમ ફટ સ્વાહા. એક ગોપી ગેઢી હતી, એણે વરે કોલસો લઈ આવી, કોલસો લઈ આવીને એણે કહ ગયો હાથમાં, હાથમાં ગઈ, લાલાને ટપકું કર્યું અને નજર ઉતારી, લીંબુ નજર ઉતારી, એ અલાન બલા જાય હામલાને ઘરે. અને પછી ગોપીઓને નજર ઉતારી, લાલાને સુંદર મજાનું સ્નાન કરાવે છે. જમુના જળમાં કેસર ધોળી સ્નાન કરાવો. Thank you.
સુગંધી નાખી આપું વાંકડી યાળા એ વાડ ને યમુના જળવા સુંદર મજાનું એક ભાવ હે, એ ભાવ હે. અને માનસી પૂજા કહેવામાં આવે. આપણી પાસે કઈ ન હોય, ધૂપ દીવો લડ્ડુ ગોપાલ ને કઈ વાઘા ને મોરલી ને માછડી ને કઈ ન હોય, કશી વસ્તુની આપણી ઉપસ્થિતિ ના હોય તો શું કરી દેવું જોઈએ? ભગવાનની શાસ્ત્રમાં માનસી પૂજા બતાવી છે. કોઈ કારણવશ તમે યાત્રામાં ગયા હોય ને બધું ભેગું આપણાથી ધર્મ કર્મ ન સચવાઈ શકે એવું હોય તો શું કરવું? તો કે માનસી પૂજા કરવાની, માનસી જપ કરવાના. એટલે મનોમન કહેવાનું કે લડ્ડુ ગોપાલને હાથમાં લીધા છે, દૂધ દહીં કેસર પધરાવ્યું છે, ભગવાન ઉપર દૂધનો અભિષેક કર્યો. આ આંખ બંધ કરીને બધું કરવાનું, આ બધું આંખ બંધ કરીને લાડા લાલાને લેવાનું, દૂધ ચડાવવાનું, તુલસીનું જળ ચડાવવાનું, પછી વાઘાથી લૂસી દેવાના, ભગવાન સુંદર મજાના વાઘા પહેરાયા, માળા પહેરાવીને વાંસળી મૂકીને મુગઢ પહેરાયો અને ભગવાનને ધૂપ કર્યા, દીવો કર્યો, અગરબત્તી કરી અને ભગવાનને એક આંજણનું ટપકું કર્યું અને ભગવાન ધીરેથી મિશડા લઈ અને ભગવાનની માળા કરી. આને માનસી પૂજા કહેવાય. કોઈ વસ્તુની જરૂર પડે નહીં. અને અને કાનૈયો લાલો એટલો રાજી થાય કે વાહ કેવો જામ્યો છે, આંખ બંધ કરીને રાજી થાય. એકવાર એક શેઠ આવી રીતે પૂજા સાંભળી ગયા હતા. તે ઈ કે આ બધું ખર્ચા ડખા કરવાનું બધું ભેરું હવાના પોરમાં કરું ને, એક તો આપણું હાંભરે ઘરમાં કોઈ નહીં, માંગી માંગીને થાકી જાય અને દે તો ઠામણા પછાડીને દે, એના કરતાં આ મને આ બાપુ આ કથા ગમી, માનસી પૂજા વાળી. તે શેઠે ચાલુ કરી દીધી. લાલા મનોમન લાલાને તેડાવ્યો તો લાલો આવી ગયો. પછી મનોમન લાલાને કીધું પાટલા ઉપર બેસી જાય, લાલો પાટલા ઉપર બેસી ગયો. મનોમન લાલાને વાઘા ઉતારી દીધા, વાઘા લાલાએ વાઘા ઉતારી દીધા, ના એના પાણી બધું સુખથી બધું થવા લાગ્યું. તપેલી શેઠે મંગાવી આંખ બંધ કરીને મનોમન. તપેલીમાં ગાયનું દેશી ગાયનું દૂધ મંગાવ્યું, દૂધ પધરાવ્યું, દૂધે આવી ગયું. લાલો પાટલા ઉપર બેઠો બેઠો જુએ છે શેઠ જલ્દી નવરાવે મને. તુલસીનું પાન મનોમન વિચાર કર્યો તો એ તુલસીનું પાન શેઠે પધરાવ્યું, મધ પધરાવ્યું.
खान नो डब्बो मंगायो, खान नो डब्बो लेने मुठिए खान नाखी, जेवी खान नाखी ने ते सेठ ने एम थई गयो के दूध ओछू छे ने खान घणी पड़ी गई छे ने खान थई गया छे भाव ऊंचा आता रहे ते लावा थोड़ी काढ़ी लो काल काम आवशे जेवो आंख बंद करीने काय वस्तु तो हती ज नहीं तपेली नहीं दूध नहीं काय नहीं અને જેવો શેઠ આમ હાથ નાખ્યો ને એવો તો લાલે હાથ ચાલ્યો કે હે શેઠ હવે પાછો વર કાંઈ નથી તોય ત્યાં પાછો લેવા જામ્યો છો હાલી દીકરીઓ છો ભણે ભગવાન કટકટાવીને હાથ ચાલ રાખ્યો પાછો વર શું જામ્યો છો બધું બરબારું આ તોય પાછું ખાન નો પાછો મુકડો ભરવા જાય એ માનસી પૂજા હતી મહારાજ શ્રદ્ધા હોવી ચાહીએ ભાવ હોના ચાહીએ એટલા માટે જ્યારે જ્યારે જય હો વધારો જય હો બોલો ગિરનારી મહારાજ કી જય મનસુખ પ્રસાદ ગોર અને એમના ચિરંજીવી અમારે અનુજ ભાઈ શ્રી શાસ્ત્રી જયજય પ્રસાદ અહીંયા હમણાં હરિદ્વારમાં જ એમના પ્રેમ આશ્રમમાં એક સંગઠન યાત્રા સંઘના માધ્યમથી એમની કથા હતી હું પણ ગયો હતો ખૂબ સરસ આપતરી ભાઈ શાસ્ત્રી ખૂબ સરસ વિદ્વાન વક્તા આપણો ત્યાંનો દલિયાણાથી પિતા પુત્ર પધાર્યા ખૂબ આનંદ શેઠે આંખ ખોલી તો તપેલી નહીં તુલસી નહીં પાટલો નહીં લાલો નહીં તો શેઠ કે મારું હળું કાંઈ નહીં તો હાથ કેને ચાલ્યો આ માનસી પૂજા બી હો સકતી હે નજર ન લાગે શ્યામ સુંદર તપ કા કરી દઉંગા પછી બાલ સ્વરૂપને સ્નાન કરી શુદ્ધ કરાવડું પરોવાર્યા અને બરોબર સ્નાન કરી અને તમે જોજો નાનકડા બાળકને આમ તમે નવડાવો ને એટલે એને નીંદર આવે કાં તો પેટ ભરે તો નીંદર આવે ને કાંઈ નવડાવી દો હરવો ફૂલ થઈ જાય એટલે પછી ઝોકાવા માંડ્યા તો બધી ગોપીઓ બધું કલબલ કલબલ કાબેડીને જેમ ગોગીરો કરતી હતી જશોદાજી કે ભાઈ હવે તમને એમ તો કહેવાય નહીં કે તમે ઘરે જાઓ પણ એક છેટે ગાડું જોયું ગાડા નીચે શેકું હતું શેકું આવે ને ગાડામાં ભાલીઓ રાખવા વાળું હાઈ હાઈ હવે તો ભાલિયા ગયા ઢોંભડા ગયા હંદારીઓ ગઈ બધું અધરા અધર ઈ ગાડા નીચે શેકામાં ભાલિયા રાખવાનું બરોબર ગોદડી પાથરીને જસોદાજીને થયું કે અદલ મજાનો મેળસરનો ઘોડિયા જેવો હિંચકો છે લે લાલાને સુડાવી દે આ બાયુ ગોગીરો કરશે તો સુઈ જાય તો થોડીક આંખનો ઝેર નીકળી જાય બાલ સ્વરૂપને પધરાવ્યા બરોબર પધરાવીને આ બાજુ કંસે ને પ્રહિતા ઘોરા કંસ એક એક અસુરોને મોકલાવે છે આ બાજુ બધી ગોપીઓ વાતો ચીતો કરવા લઈને હરખ કરે ને બધી કોઈ જબલા જે રહી ગયા હતા એ બધા એના શક્તાસુર નામનો અસુર આવે